એ મારી દુઃખ પડે ને મને મારી મેલડી સાંભળે અને મારી દોયલી વેળાની દેવ પણ જાગી જાગી દેજે મન મેલડી જબાબ અરે રે તેજી સંકટ વખતે તું મારી મેલડી પણ કાકા ખૂટ્યા મેલડી મારું કુટુંબ ખૂટ્યું અરે રે બોલું ખૂટ્યું તું તેદી મામાને મોહાળ પણ મારા કળ ભાગલે એ મારી મેલડી તારે ખૂટ્યાનો વદાડ નહીં અરે રે મારી મધરી રાત નો ટવકારો તું મારી મેલડી એમ કહેવાય છે કે ભાવનગર જિલ્લાનું ગામડું બોટાદ તાલુકાનું ગામ હળદર કરી નામ અને મારી પૂંદા બાપુની મેલડી હળદરની માલપા બિરાજતી હોય અને મારી મધરાતે હાથ દકાળી કાળ પીડ્યા હોય અને મારા પૂંદા બાપુને મારી મેલડી એમ કે હે મારા પૂંજા કદાચ કોઈનું જગતમાં કોઈ નો હોય ને એનો હું મેલડી ધણી હોય હો દાદા તારા કાકા નથી તારા કુટુંબ નથી તારા મામાના મોહલ નથી પણ મારા મેલડીના ધૂળના ધડી મળે જો જમણીની હેઠથી એક ખવા રૂપિયો તને જીવ ઉગે ન આપું ને તો તારા કણબીના કુળ ભાગલાની માલપા હું મેલડી નહીં હો પણ જોજે જોજે મારા પૂંજિયા હે મારા પૂંજા આ મારી તારી વાત છે મેલડી સિવાય કોઈને કહેતો નહીં હો હું તને મેલડી ના પાડું છું અને એમ કહેવાય છે કે હાથ દકાળી કાળ પડ્યો અને પૂંદા બાપુને એમ થયું કે આ ધૂળના ધડી મળે કદાચ 5-25 માણસને હરિહર કરાવું ને તો મારું અને મારી મેલડીની જય જયકાર થઈ જાય પણ મેલડીને વારતો આવ્યો કે હે મારા પૂંજા મેં તને આપ્યું તું જગતને નહોતું આપ્યું તો આજ મને મેલડીને પૂછ્યા વગર તે આ પગલું ભર્યું ને હું અહીંથી મેલડી તને વિદાય લઈ લો હો પૂંદા પણ ક્યાં ગયો એ મારી મધરી રાત નો ટવકાર અરે રે ક્યાં વહી ગયો મારો અંધાનો અંધલા કડી નો ટેકો એમ કહેવાય છે કે ધૂળના ધડીમલે મારા પૂંદા બાપુ મેરડી મેરડી કરે અને મેરડી એમ કીધું કે મારા પૂંજા હજી કદાચ એક વખત આ પાણીનો વીરડો ગાય અને હાથ દકાળી કાળ તને ન ઉતારું તો તારા કુળની માલપા હું મેરડી નહીં હો એ જો પડે સંકટ કરું સમરણ આય વેલી આવજે એ આવજે ભૂભાર એવા બુટિયા ઉપર તું અડી મટ હરણ કારણ ચરણ માતા મેર કરજે મેલડી મારી મેર કરજે મેલડી એમ કહે છે કે પૂંદા બાપુને હાથ દકાળી કાળ ઉતારી અને મેરડી એમ કીધું કે હે પૂંદા હવે મને હળદરના સીમાડે બેહારી દે મને આ બોરડીના થડીએ મને મેરડીને વાલો લાગ્યો હો અને તેથી મારા પૂંદા બાપુ એમ કહેવાય છે કે બોરડીનું થડિયું અને મેરડીને અહીંયા વિહામો લેવાયો અને એમ કીધું કે પૂંદા કદાચ તને નહીં પણ તારા કુટુંબની માલપા દુઃખ પડે અને મને મેરડીને યાદ કરે અને અડધા વેણે આવીને ઊભી ન રહું ને તો તારા કળ ભાગલાની માલપા હું મેલડી નહીં દાદા એક વખત બોલાય અને 21 વખત જવાબ દેવા આવું તો એમ માનજે કે તારા કુળની માલપા હું મેરડી બેઠી હતી એ ઉદળાય દેવળ દેવીયું ના રખો પા મારી રાખતી એ રાખતી મેલા મંત માયા ડેણ ડાકણ ડાડતી આવતી કરિયા રે અબ કે સાદ સેવક સાંભળી મટ હરણ કારણ ચરણ માતા મેર કરજે મેલડી મન મેર કરજે મેલડી એ માં કદાચ મારી માથે મેર કરીને એવા મારા પરિવાર માથે મેર કરજે માં હું આજ પૂંજો તને બીજું તો હું કહું પણ આજ મારી જે ધ્યાન રાખી છે એ મારા કુટુંબ પરિવારની માલ પર તું ધ્યાન રાખજે એ મારી ભગવતી અડધા વેણે બોલાવે અને જો આખું વેણ થવા દે ને તો મારા કળની માલ પર તું મેરડી ન કહેવાય એ મારી દોયલી વેળાની મારી મેલડી કદી દેવ અને મારી ઘડી ઘડી નો બાપ પણ જાગી જાગી નથી ધોપુંદા દેવને જબાપ
એ બોલાવો માં મટાડા તે મેલડી, એ બોલાવો માં મટાડા એ મેલડી. મેલડી એમ કીધું કે હે મારા પૂંજા, કદાચ મારું કુટુંબ જેટલું મને માનશે ને એટલા ઘરની માલ પર જો કદાચ દુઃખ રહે ને તેથી મને મેલડીને ફટ કહી દેજે. પણ કદાચ જો મારા બનીને રે, મારા બનીને રે અને કદાચ કડવો કાંટો વાગીને કાંટાનો હિસાબ ન આપું તો પૂંજા રાવળ તારી મેલડી નહીં હો. એ મારી કમો જોગી વિનવે તારા પરદાનો નહીં પારજો. એ નિશાન ફરું કે નામ ના મેલડી જગમાં જાય જાય કારજો, તારો જગમાં જાય જાય કારજો.